કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું નિખિલ મિસ્ત્રી મારી YouTube ચેનલ નિખિલ મિસ્ત્રી સાયન્સ લર્ન વિથ ફન માં ફરી એક વખત આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે ચર્ચા કરવાની છે ધોરણ 10 ની અંદર રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણ, જે આપણું છે ચેપ્ટર નંબર 1. અત્યાર સુધી આપણે 3 ભાગ જોઈ ચૂક્યા છે. પહેલા ભાગની અંદર બેઝિક માહિતી આપણે શીખ્યા હતા. બીજા ભાગની અંદર આપણે રાસાયણિક સમીકરણને સંતુલિત કઈ રીતે કરવું તેના વિશે ચર્ચા કરી હતી અને આ ત્રીજા ભાગની અંદર આપણે સંયોગીકરણ પ્રક્રિયાઓ વિશે માહિતી મેળવી હતી. હવે આજે આપણો ચોથા ભાગની અંદર આપણે બીજી રાસાયણિક પ્રક્રિયા, જેનું નામ છે વિઘટન પ્રક્રિયા વિશે શીખવાનું છે. હવે ગયા લેક્ચરની અંદર મેં વિઘટન પ્રક્રિયા માટે તમને હિન્ટ આપી હતી, એક શોર્ટ ફોર્મ આપ્યું હતું બરાબર. તો વિઘટનનો મતલબ શું થાય છે વિદ્યાર્થી મિત્રો? છૂટા પડવું અથવા તો તૂટવું. આપણે આગળ ઘણા બધા ચેપ્ટરની અંદર વિઘટન શબ્દ સાંભળ્યો છે કે જેનો મતલબ એવો થાય છે તૂટે છે અને જટિલ સ્વરૂપમાંથી સરળ સ્વરૂપમાં આવે છે. ઓકે, હવે સીધી વસ્તુ છે, ચોકને આપણે તોડીએ છીએ અને નાના નાના કણોમાં રૂપાંતર થાય છે તો તેનું વિઘટન તરીકે ઓળખવામાં આવે છે. તો હવે વિઘટનનો મતલબ જેને યાદ રાખવા માટે મેં એવું પણ કીધું હતું કે ભાઈ છૂટા પડવું એટલે છૂટાછેડા, ડિવોર્સ જેવો શબ્દ મેં તમને શીખવાડ્યો હતો. અને આ જે પ્રક્રિયા છે સંયોગીકરણ કરતા તદ્દન ઊંધી છે, વિરોધી છે, અલગ પ્રક્રિયા છે. કઈ રીતે? તો સંયોગીકરણમાં એવું હતું કે ભાઈ બે કે તેથી વધારે પ્રક્રિયકો કે પદાર્થો ભેગા થઈને માત્ર ને માત્ર એક જ નિપજ મળતી હતી. જ્યારે વિઘટનમાં એવું થાય છે કે ભાઈ એક જ પદાર્થનું વિઘટન થઈને તમને બે અથવા તેથી વધારે નિપજો મળશે. તો અહીંયા તમે જુઓ, વિઘટનની ચર્ચા કરીએ તો વિઘટનનો મતલબ અહીંયા તમને આપેલો છે છૂટા પડવું અથવા તો તૂટવું અથવા તો તોડવું. હવે અહીંયા આખી પ્રક્રિયા તમારે ઉદાહરણ દ્વારા સમજવાની છે. તો તેમાં પ્રવૃત્તિ 1.5 ઉપર નજર મારીએ તો એક શુષ્ક ઉત્કલન નળી કે જેને આપણે કસનળી તરીકે પણ ઓળખીએ છીએ, એક સૂકી કસનળીની અંદર 2 ગ્રામ ફેરસ સલ્ફેટનો, શું લો? 2 ગ્રામ ફેરસ સલ્ફેટ. સૂત્ર તમને આપેલું છે FeSO4. નિયમ પ્રમાણે અવસ્થા લખવી જરૂરી છે. FeSO4 સોલિડ લો. હવે ફેરસ સલ્ફેટના સ્ફટિકનો રંગ જાણો. તો ફેરસ સલ્ફેટના સ્ફટિકનો રંગ કેવો છે? લીલા રંગનો છે. કેવા રંગનો છે? લીલા રંગનો. અને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ઉત્કલન નળીને બર્નર અથવા તો સ્પિરિટ લેમ્પની જ્યોત ઉપર ગરમ કરો, કે જે વસ્તુ અહીંયા તમે જોઈ શકો છો. અને જે પણ તમારી ઉત્કલન નળી છે એને ચીપિયા વડે તમે પકડો કે જેથી જે પણ નળી છે એ તમને ગરમ લાગે નહીં. અને નળીને ગરમ કર્યા બાદ ફેરસ સલ્ફેટ એટલે કે FeSO4 ના જે પણ સ્ફટિક છે એ સ્ફટિકના રંગનું તમે અવલોકન કરો. એટલે કે ગરમી આપ્યા પછી સ્ફટિકના રંગમાં તમને શું ફેરફાર જોવા મળે છે એની તમે ચર્ચા કરો. અને જ્યારે પણ સલ્ફર બળે છે ત્યારે તીવ્ર વાસ ઉદ્ભવે છે અને આ તીવ્ર વાસ જે આપણા નાકને અણગમતી હોય છે, જલન ઉદ્ભવે અથવા જ્વલન કરાવે તેવી તીવ્ર વાસ હોય છે. તો અહીંયા આ જ વસ્તુ આપણે સમીકરણ સાથે ભણીએ તો FeSO4 ને તમે ઉષ્મા આપો. શું આપો છો? ઉષ્મા. ઉષ્મા એટલે થાય છે ગરમી. અને કોઈ પણ પદાર્થને વિઘટન કરવા માટે, તોડવા માટે ગરમી આપવી જરૂરી છે. છૂટા પાડવા માટે ગરમી આપવી જરૂરી છે. અહીંયા તમને હવે ખબર પડતી હશે કે સંયોગીકરણ કરતા ઊંધી કેમ છે. તો સંયોગીકરણ પ્રક્રિયાની અંદર ઉષ્મા છૂટી પડતી હતી તો એ પ્રક્રિયા કઈ કહેવાય? ઉષ્મા ક્ષેપક. જ્યારે આ પ્રક્રિયાની અંદર તમારે પ્રક્રિયકને વિઘટન કરવા માટે ઉષ્મા આપવી પડે છે. અને ઉષ્મા આપો એટલે પદાર્થ ઉષ્માને ખેંચે છે, શોષે છે. તે પ્રક્રિયા કઈ કહેવાય છે? ઉષ્મા શોષક તરીકે ઓળખવામાં આવે છે. તો ફેરસ સલ્ફેટ ઉષ્માને લઈને તેનું વિઘટન કરે છે અને Fe2O3 એટલે કે ફેરિક ઓક્સાઇડ બનાવે છે કે જેની અવસ્થા કઈ છે? ઘન અવસ્થા. સાથે તમને સલ્ફર ડાયોક્સાઇડ એટલે કે SO2 વાયુ મળે છે. ઓકે, જે તીવ્ર હોય છે અને એની અવસ્થા કઈ આવશે? ગેસિયસ. અને સાથે તમને સલ્ફર ટ્રાયોક્સાઇડ વાયુ પણ મળે છે કે જે પણ ગેસિયસ અવસ્થામાં છે, વાયુ અવસ્થામાં છે. અને સમીકરણમાં અવસ્થા લખવી જરૂરી છે. તો હવે આ જે રાસાયણિક પ્રક્રિયા છે તો આ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન
જે પણ પ્રક્રિયક છે એ તૂટીને અથવા તો વિઘટન પામીને એક અથવા એકથી વધુ સરળ નિપજો તમને આપે છે. શું થાય છે? એક જ પ્રક્રિયકનું વિઘટન થાય છે અને એક જ પ્રક્રિયકનું વિઘટન થવાથી એક અથવા એકથી વધારે સરળ નિપજો તમને મળે છે. તો આ પ્રક્રિયાને આપણે વિઘટન પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. અને ફેરસ સલ્ફેટનું સૂત્ર આપેલું છે. આખું સૂત્ર FeSO4 7H2O કે જેની અંદર પાણીના અવશેષ રહેલા હોય છે. તો જ્યારે તમે ફેરસ સલ્ફેટને ગરમ કરો છો તો એના સ્ફટિકને ગરમ કરતા તેમાંથી સૌથી પહેલા પાણી દૂર થાય છે અને પાણી દૂર થયા પછી તમને FeSO4 મળે છે. અને આ જે સ્ફટિકનો રંગ છે એ સ્ફટિકનો રંગ પાણીના લીધે દૂર થવાથી શું થાય છે? બદલાય છે. તો આ ઉપરાંત સાથે સાથે તમને ફેરિક ઓક્સાઇડ એટલે કે Fe2O3, સલ્ફર ડાયોક્સાઇડ એટલે કે SO2 અને સલ્ફર ટ્રાયોક્સાઇડ એટલે કે SO3 વાયુ અહીંયા તમને વિઘટન પામીને મળે છે. અને દરેકની અવસ્થા લખવી જરૂરી છે. તો ફેરિક ઓક્સાઇડ એ ઘન અવસ્થામાં એટલે સોલિડ, પછી સલ્ફર ડાયોક્સાઇડ એ વાયુ અવસ્થામાં એટલે કે ગેસિયસ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ એ વાયુ અવસ્થામાં એટલે કે ગેસિયસ અવસ્થામાં જોવા મળે છે. હવે બીજું ઉદાહરણ તમને આપેલું છે કેલ્શિયમ કાર્બોનેટ. ગઈકાલે આની ચર્ચા કરી હતી આગળના ભાગમાં CaCO3 જેને આપણે કહીએ છીએ કાકો3. શું કહેવાય છે? કાકો3. ઓકે, તો કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે જે પણ ચૂનાનો પથ્થર છે તેને ઉષ્મા આપવાથી એટલે કે ગરમી આપવાથી તેનું વિઘટન થાય છે. શું થાય છે? વિઘટન. વિઘટન એટલે કે ચૂનાનો પથ્થર તૂટે છે અને તેમાંથી તમને કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે CaO સોલિડ અને કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 ગેસિયસ તમને નિપજ તરીકે મળે છે. વિઘટન પ્રક્રિયા દ્વારા કેલ્શિયમ કાર્બોનેટ શું થાય છે? છૂટો પડે છે. તો અહીંયા સમીકરણ તમને આપેલું છે CaCO3 સોલિડ, એને તમે શું આપો છો? ઉષ્મા આપો છો. અને આ પદાર્થ ઉષ્મા લે છે તો આ પ્રક્રિયા કેવી કહેવાય? ઉષ્મા શોષક કહેવાય. અને ઉષ્મા લેવાથી ચૂનાનો પથ્થર કેલ્શિયમ કાર્બોનેટનું વિઘટન થઈને તમને કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે કડી ચૂનો મળે છે અને સાથે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડે છે. તો અહીંયા એક જ પ્રક્રિયકનું વિઘટન થવાથી તમને એક અથવા એકથી વધારે એટલે કે અહીંયા બે નિપજ મળે છે. અહીંયા કેલ્શિયમ ઓક્સાઇડને આપણે CaO સોલિડ તરીકે લખીએ છીએ જેને આપણે ચૂનો અથવા તો કડી ચૂનો પણ કહીએ છીએ. અને ઉષ્માની મદદથી આ વિઘટન થાય છે તો આ વિઘટનને આપણે ઉષ્મીય વિઘટન તરીકે પણ ઓળખીએ છીએ. હવે પછી બીજી પ્રવૃત્તિ આપી છે 1.6 કે જેની આકૃતિ અહીંયા 1.5 ની જે આકૃતિ હતી તેના જેવી છે. ચેક કરવું હોય તો ચોપડીમાં એક વખત ચેક કરી લેજો, નજર મારી લેજો એટલે તમને આઈડિયા આવી જાય. ઓકે, અને હવે વિઘટન પ્રક્રિયા શું છે એ તમને સરળતાથી ખબર પડતી હશે. તો અહીંયા માટે તમારે શું કરવાનું છે? 2 ગ્રામ લેડ નાઇટ્રેટ ને ઉત્કલન નળીમાં લઈને ગરમ કરો. કોને? 2 ગ્રામ લેડ નાઇટ્રેટ ને ઉત્કલન નળી એટલે કે કસ નળીની અંદર ગરમ કરો. હવે જ્યારે પણ તમે તેને ગરમ કરો છો ત્યારે કથ્થઈ રંગનો ધુમાડો તમને કસનળીમાં ઉત્પન્ન થતો દેખાય છે. તો કથ્થઈ રંગનો જે તમને ધુમાડો દેખાય છે એ કયા વાયુનો છે? તો ભાઈ NO2 વાયુનો એટલે કે નાઇટ્રોજન ઓક્સાઇડ વાયુનો છે કે જે ગેસિયસ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે. તેનું પ્રક્રિયા સમીકરણ તમને અહીંયા આપેલું છે 2PbNO3 ટ્વાઇસ સોલિડ એટલે કે ઘન અવસ્થામાં હોય છે જેને આપણે લેડ નાઇટ્રેટ કહીએ છીએ. એને ઉષ્મા આપીને આપણે વિઘટન કરીએ છીએ એટલે કે છૂટા પાડીએ છીએ. તો પરિણામ સ્વરૂપે આપણને PbO એટલે કે લેડ ઓક્સાઇડ ઘન અવસ્થામાં મળે છે. સાથે નાઇટ્રોજન ડાયોક્સાઇડ વાયુ પણ કેટલા? 4NO2 એ તમને વાયુ અવસ્થામાં મળે છે અને સાથે ઓક્સિજન વાયુ પણ છૂટો પડે છે. હવે એના પછી પ્રવૃત્તિ આપી છે 1.7. એ ઘણી મોટી છે પણ હું તમને અહીંયાથી એ જ વસ્તુ ઓરલી સમજાવી દઉં. તો એ વસ્તુ એવી છે, ભૂતકાળમાં તમે પાણીનું વિદ્યુત વિભાજન ભણીને આવ્યા છો. હવે જે પણ ગ્રેફાઇટનો સળિયો છે એ વિદ્યુત પ્રવાહનું શું કરે છે? વહન કરે છે. તમે જે કસનળી લીધી છે એ કસનળીમાં તમારે શું કરવાનું છે? પાણી ભરવાનું છે અને ગ્રેફાઇટના સળિયા વડે તમારે શું કરવાનું છે? વિદ્યુત પ્રવાહનું વહન કરાવવાનું છે. તો જ્યારે પાણીને તમે શું કરો છો? વિદ્યુત પ્રવાહ આપો છો. તો પાણીને વિદ્યુત પ્રવાહ આપવાથી તેનું વિઘટન થાય છે, વિદ્યુત વિભાજન થાય છે અને તમને 2H2 + O2 ઓક્સિજન વાયુ છૂટો પડીને મળે
છે। તો આ પણ એક પ્રકારનું વિઘટન જ છે, પણ કયું છે? વિદ્યુત વિઘટન કાં તો વિદ્યુત વિભાજન તરીકે ઓળખવામાં આવે છે। અને આ જે પ્રક્રિયા છે એ કોના? તો ભાઈ ઇલેક્ટ્રિસિટી એટલે કે વિદ્યુતની મદદથી કરવામાં આવે છે, તો તેને વિદ્યુત વિઘટન કે વિદ્યુત વિભાજન તરીકે ઓળખવામાં આવે છે। જેમાં ધન ધ્રુવ પર ગ્રેફાઇટ એટલે કે કાર્બનના સળિયાનો ઉપયોગ થાય છે કે જે વિદ્યુત પ્રવાહનો પસાર કરે છે, અને નીચે મેં સેલ લીધેલા છે કે જે તમને વિદ્યુત પ્રવાહ આપવાનું કાર્ય કરે છે। હવે એના પછીની પ્રવૃત્તિ 1.8 તો જુઓ 2 ગ્રામ સફેદ સિલ્વર ક્લોરાઇડ। હવે સિલ્વર ક્લોરાઇડ નો રંગ તમને આપી દીધો છે, કેવો છે? સફેદ કલરનો છે। તો 2 ગ્રામ સફેદ સિલ્વર ક્લોરાઇડ ને સૂર્યપ્રકાશની સામે મૂકો। એક ડીશમાં 2 ગ્રામ સિલ્વર ક્લોરાઇડ લો, જેને આપણે કહીએ છીએ AgCl, અને તેને સૂર્યપ્રકાશની સામે મૂકો। સૂર્યપ્રકાશની સામે મૂકતા સૂર્ય શું આપે છે? ગરમી, અને ગરમીના લીધે તેનું રૂપાંતરણ રાખોડી રંગના પદાર્થમાં થાય છે। કયા રંગના પદાર્થમાં થાય છે? રાખોડી રંગના। અને એ રાખોડી રંગનો પદાર્થ એ તમને સિલ્વરનો ટુકડો આપે છે। તો અહીંયા 2AgCl સૂર્યપ્રકાશની ગરમીના લીધે સૂર્યપ્રકાશની હાજરીમાં તેનું શું થાય છે? તો વિઘટન થાય છે, છૂટા પડે છે, અને તમને 2Ag એટલે કે સિલ્વર ઘન અવસ્થામાં અને ક્લોરીન વાયુ અવસ્થામાં મુક્ત મળે છે। હવે આ જ રીતે બીજું ઉદાહરણ આપણે જોઈએ તો 2AgBr જેને આપણે કહીએ છીએ સિલ્વર બ્રોમાઇડ। આ સિલ્વર બ્રોમાઇડ ને જો તમે સૂર્યપ્રકાશમાં રાખો, શેમાં રાખો? સૂર્યપ્રકાશમાં, તો સૂર્યપ્રકાશમાં રાખવાથી તેનું શું થાય છે? વિઘટન થાય છે, અને પરિણામ સ્વરૂપે તમને 2Ag એટલે કે રાખોડી રંગનું સિલ્વર અને સાથે તમને બ્રોમાઇડ વાયુ છૂટો મળે છે। તો વિદ્યાર્થી મિત્રો, તમારી જે પણ વિઘટન પ્રક્રિયા છે એ વિઘટન પ્રક્રિયા અહીંયા પૂર્ણ થાય છે। તો આટલું લખી નાખો। હવે પછી આપણે શરૂઆત કરશું વિસ્થાપન પ્રક્રિયા। જો વિદ્યાર્થી મિત્રો, આપણી બે પ્રક્રિયાઓ પૂર્ણ થઈ। કઈ પ્રક્રિયાઓ? તો એક છે સંયોગીકરણ પ્રક્રિયા અને બીજી છે વિઘટન પ્રક્રિયા। ઓકે, તો સંયોગીકરણ પ્રક્રિયાને આપણે કઈ પ્રક્રિયા કહેતા હતા? ઉષ્માક્ષેપક પ્રક્રિયા, કે જે પોતાની રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઘણા બધા મોટા જ પ્રમાણમાં ઉષ્મા શું કરે છે? મુક્ત કરે છે, ઉષ્માને છૂટી કરે છે। તો આપણે તેને કઈ પ્રક્રિયા કહીએ? ઉષ્માક્ષેપક પ્રક્રિયા। અને એના પછી બીજી પ્રક્રિયા છે વિઘટન પ્રક્રિયા, કે જેને આપણે શું કહે છે? ઉષ્મા શોષક પ્રક્રિયા। અને આ એવી પ્રક્રિયા છે કે જેમાં વિઘટન કરવા માટે પદાર્થને કાં તો સંયોજનને તોડવા માટે ઉષ્માના સ્વરૂપમાં, ગરમીના સ્વરૂપમાં, વિદ્યુતના સ્વરૂપમાં અથવા સૂર્યપ્રકાશના સ્વરૂપમાં આપણે ઊર્જા આપવી પડે છે। અને ઊર્જા આપીએ તો સંયોજન ઉષ્માને શોષે છે, તો આપણે તેને ઉષ્મા શોષક પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ। હવે અહીંયા ચર્ચા કરશું ત્રીજી પ્રક્રિયા, જેનું નામ છે વિસ્થાપન પ્રક્રિયા। કઈ પ્રક્રિયા? વિસ્થાપન। તો જો વિસ્થાપન પ્રક્રિયા સમજવા માટે આપણે એવું કીધું હતું કે ભાઈ વધારે પાવર ધરાવતો અથવા તો વધારે તાકાત ધરાવતો પદાર્થ ઓછા તાકાત ધરાવતા પદાર્થને શું કરે છે? દૂર કરીને તેનું સ્થાન લઈ લે છે। એક વસ્તુ સમજો કે તમે ધનાઢ્ય માણસ છો, તો તમે ગરીબ માણસની હક મેળવવા માટે તમે તમારા પૈસાનો પાવરનો ઉપયોગ કરીને તેનો હક તેની જગ્યા તમે મેળવો છો। બસ એવું જ કંઈ કામ છે। તો પ્રક્રિયા સમજવા માટે શરૂઆત કરીએ। સૌપ્રથમ લોખંડની ખીલી લઈ લો। શું લઈ લો? લોખંડની ખીલી। તેને કાચ પેપર વડે ઘસીને સાફ કરો। લોખંડની ખીલીને કાચ પેપર વડે એટલા માટે ઘસવાની કે જો તેના ઉપર કાટ લાગ્યો હોય તો તે કાટ દૂર થઈ જાય છે। પછી બે કસનળી લેવાની છે, જેમાં કસનળીને નામ આપવાનું છે કસનળી A અને કસનળી B। ધ્યાનથી સમજજો, પરીક્ષામાં પૂછાય છે એટલા માટે। હવે દરેક કસનળી એટલે કે કસનળી A ની અંદર અને કસનળી B ની અંદર 10 ml, કેટલા ml? 10 ml કોપર સલ્ફેટ એટલે કે CuSO4 નું દ્રાવણ લેવાનું છે। 10 ml કોપર સલ્ફેટ એટલે કે CuSO4 નું દ્રાવણ। અહીંયા અવસ્થા લખવી જરૂરી છે, CuSO4 લિક્વિડ નું દ્રાવણ લો। હવે લોખંડની જે પણ ખીલી છે તેને દોરા વડે બાંધી દો અને કોપર સલ્ફેટ નું દ્રાવણ ભરેલ કસનળી, અહીંયા બે કસનળીમાંથી એક જ કસનળીનો ઉપયોગ રાખવાનો છે। ઓકે, તો આ છે કસનળી A અને આ છે કસનળી B। આપણે શું કરવાનું છે? તો ભાઈ લોખંડની ખીલીને દોરા વડે બાંધીને કોપર સલ્ફેટનું દ્રાવણ ભરેલી કસનળી B ની અંદર, કઈ કસનળીની અંદર? કસનળી B ની અંદર 20 મિનિટ સુધી ડુબાડી રાખો। અને 20 મિનિટ સુધી ડુબાડ્યા પછી
અહીંયા તમારે આકૃતિ પ્રમાણે અવલોકન કરવાનું છે. આકૃતિ તમે જોઈ શકો છો, સ્ટેન્ડ છે, સ્ટેન્ડ ઉપર આપણે ચીપિયા વડે કસનળી ભરાયેલી છે. કસનળીની અંદર આપણે દોરા વડે લોખંડની ખીલી ડૂબાડેલી છે અને અહીંયા CuSO4 નું દ્રાવણ તમે લીધેલું છે. તો સરખામણી કરવા માટે જે પણ લોખંડની ખીલી છે એ ખીલીને અલગ રાખો. એટલે કે એક સામાન્ય ખીલી અને બીજી કે જે તમે કોપર સલ્ફેટના દ્રાવણમાં મૂકેલી છે એ બંને ખીલીનું તમે અવલોકન કરવાનું છે. 20 મિનિટ પછી ખીલીને જ્યારે કોપર સલ્ફેટના દ્રાવણમાંથી બહાર કાઢો. કેટલી મિનિટ પછી? 20 મિનિટ પછી જ્યારે ખીલીને કોપર સલ્ફેટના દ્રાવણમાંથી તમે બહાર કાઢો છો ત્યાર પછી તમારે અવલોકન કરવાનું છે. અને સાથે સાથે કસનળી A અને કસનળી B માં રહેલું જે પણ કોપર સલ્ફેટનું દ્રાવણ છે, ઓકે, તેનું પણ તમારે શું કરવાનું છે? રંગની તીવ્રતાના આધારે સરખામણી કરવાની છે, તેનું અવલોકન કરવાનું છે. હવે એક વસ્તુ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો કે અહીંયા એકલું ખીલીનું અવલોકન કરવાનું નથી. ખીલી સાથે તમે પ્રક્રિયામાં ભાગ ભજવતું કોપર સલ્ફેટના દ્રાવણની રંગની તીવ્રતાનું પણ તમારે અવલોકન કરવાનું છે. તો અહીંયા કોપર સલ્ફેટનું જે પણ દ્રાવણમાં ડૂબાડેલી ખીલી છે એની સરખામણી તેની સાથે રાખેલી બીજી ખીલી સાથે કરો અને સાથે સાથે દ્રાવણની તીવ્રતાની સરખામણી પણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો તો કોપર સલ્ફેટના દ્રાવણમાં જે પણ ખીલી રાખી છે, બરાબર, એ ખીલી ઉપર તમને શું થાય છે? તો ભાઈ ચીકણી કલરનો રંગ જોવા મળે છે અથવા તો રંગ બદલાયેલો જોવા મળે છે. જ્યારે આયનની જે ખીલી છે એ કેવી છે? પોતાના મૂળ સ્વરૂપમાં છે. તો અહીંયા વાત કરીએ બે કસનળીમાં આપણે દ્રાવણ ભરેલું, કસનળી A અને કસનળી B. કસનળી A ની અંદર જે CuSO4 નું દ્રાવણ છે એને આપણે પ્રક્રિયામાં ભાગ ભજવવા મૂક્યું નતું. એમને જ્યારે કસનળી B ની અંદર આપણે લોખંડની ખીલી મૂકી હતી તો કસનળી B ની અંદર રહેલા કોપર સલ્ફેટના દ્રાવણ અને લોખંડની ખીલી વચ્ચે પ્રક્રિયા થવાથી કસનળી B ની અંદર જે કોપર સલ્ફેટનું દ્રાવણ છે એનો રંગ કસનળી A કરતા કેવો છે? આછો છે. કેવો છે? આછો. એટલે કે કસનળી A નું દ્રાવણ એ ભૂરા રંગનું છે જ્યારે કસનળી B નું દ્રાવણ એ આછા ભૂરા રંગનું અથવા તો A ની સાપેક્ષે ઝાંખા રંગનું દેખાય છે. તો અહીંયા લોખંડની ખીલીને કોપર સલ્ફેટના દ્રાવણમાં મૂકવામાં આવે તો લોખંડની ખીલી કેવા? કથ્થઈ રંગની થાય છે. કેવા રંગની થાય છે? કથ્થઈ રંગની. અને કોપર સલ્ફેટના દ્રાવણનો જે ભૂરો રંગ છે એ ભૂરો રંગ ખીલી સાથે પ્રક્રિયા થવાથી કેવો થાય છે? ઝાંખો અથવા તો આછો બને છે. એટલે કે અહીંયા સાબિત થાય છે કે ભાઈ Fe એટલે શું થાય? આયન થાય. શું થાય? આયન. એટલે કે લોખંડની જ્યારે તમે CuSO4 aqueous એટલે કે પાણીમાં જલીય દ્રાવણ કોપર સલ્ફેટના દ્રાવણ સાથે પ્રક્રિયા કરો છો તો અહીંયા જે પણ Fe ધાતુ છે એ કોપર કરતા કેવી છે? વધારે સક્રિય છે. તો Fe એ કોપરનું શું કરે છે? વિસ્થાપન કરે છે. કોપરને અહીંયાથી છૂટું કરે છે અને Fe પોતે અહીંયા SO4 સાથે જોડાય છે. તો પરિણામ સ્વરૂપે તમને શું મળે છે? FeSO4 મળે છે જેને આપણે કહીએ છીએ આયન સલ્ફેટ. અહીંયા પણ aqueous કે જે પાણીનું જલીય દ્રાવણ તમને સૂચવે છે અને સાથે કોપર ધાતુનું વિસ્થાપન થઈને કોપર ધાતુ ઘન સ્વરૂપે શું થાય છે? છૂટી પડે છે. તો અહીંયા આ પ્રક્રિયામાં આયન એટલે કે જે પણ લોખંડ છે એ કોપર સલ્ફેટના દ્રાવણમાંથી કોપરને શું કરે છે? વિસ્થાપન કરે છે. કેમ? કારણ કે આયનની સક્રિયતા, લોખંડની સક્રિયતા, તેનો પાવર કોપર કરતા કેવો છે? વધારે. અને વધારે પાવર હોવાથી તે સરળતાથી કોપરનું શું કરે છે? વિસ્થાપન, તેને છૂટો કરે છે અથવા તો તેને દૂર કરે છે અને આ પ્રક્રિયાને આપણે વિસ્થાપન પ્રક્રિયા કહીએ છીએ. ઓકે, અહીંયા અન્ય ઉદાહરણ આપેલા છે. ફરી એક વખત રિવાઇઝ કરાવી દઉં તો વધારે સક્રિય ધાતુ ઓછા સક્રિય ધાતુને શું કરે છે? તેના સ્થાનથી દૂર કરે છે. તો તેને આપણે શું કહેવાય? વિસ્થાપન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. આ ઉદાહરણની ફરી ચર્ચા કરીએ તો લોખંડની સક્રિયતા કોપર કરતા કેવી છે? વધારે. અને કોપર કરતા વધારે હોવાથી Fe એટલે કે લોખંડ આયન એ કોપરનું શું કરે છે? વિસ્થાપન કરે છે અને પરિણામ સ્વરૂપે શું બનાવે છે? FeSO4 બનાવે છે અને કોપરને શું કરે છે? છૂટું કરે છે. પરિણામે જે પણ લોખંડની ખીલી છે તેનો રંગ કેવો થાય છે? કથ્થઈ રંગનો. અને જે દ્રાવણની અંદર તમે ખીલી ડૂબાડી હતી
તો કોપર સલ્ફેટના એ દ્રાવણનો રંગ કેવો થાય છે? ઝાંખો થાય છે, આછો થાય છે. ઓકે, હવે અન્ય ઉદાહરણ આપેલા છે. તો અન્ય ઉદાહરણની અંદર તમને ઝીંક ધાતુ આપી છે. કઈ ધાતુ આપી છે? ઝીંક. અને એની પણ તમે પ્રક્રિયા કોની સાથે કરો છો? તો ભાઈ કોપર સલ્ફેટના દ્રાવણ સાથે આપણે પ્રક્રિયા કરીએ છીએ. તો ઝીંકની કોપર સલ્ફેટના દ્રાવણ સાથે પ્રક્રિયા કરીએ તો કોપર કરતા ઝીંક એ વધારે સક્રિય છે. કોપર કરતા ઝીંકનો પાવર કેવો છે? વધારે. તો ઝીંક ધાતુ એ કોપરનું શું કરે છે? વિસ્થાપન કરે છે. કોપરને ત્યાંથી છૂટું કરે છે અને પરિણામ સ્વરૂપે અહીંયા શું મળે છે? ZnSO4 એક્વાયસ પાણીમાં જલીય દ્રાવણ કે જેને આપણે ઝીંક સલ્ફેટ કહીએ છીએ. અને સાથે કોપર ધાતુ શું થાય છે? તો ભાઈ છૂટી પડે છે. તમને આઈડિયા આવી ગયો હશે. બીજી એક પ્રક્રિયા તમને Pb આપેલું છે જેને આપણે લેડ કહીએ છીએ. શું કહીએ છીએ? લેડ. ઘન અવસ્થામાં છે, સોલિડ દર્શાવેલું છે. એની આપણે કોપર ક્લોરાઇડ જોડે પ્રક્રિયા કરાવીએ છીએ. તો સેમ વસ્તુ કોપર કરતા લેડની સક્રિયતા કેવી છે? વધારે. તો લેડ શું કરશે? કોપરનું સ્થાન લેશે, કોપરને ત્યાંથી છૂટો કરે છે. પરિણામે તમને શું મળે છે? તો PbCl2 કે જેને આપણે શું કહીએ છીએ? લેડ ક્લોરાઇડ. ઓકે, PbCl2 એક્વાયસ મળે છે, પાણીની અંદર જલીય દ્રાવણ. અને કોપર ધાતુ ઘન સ્વરૂપે શું થાય છે? છૂટી પડે છે. તો અહીંયા ઝીંક અને લેડ, ધ્યાનથી સાંભળો, ઝીંક અને લેડ એ કોપર કરતા કેવા છે? વધુ સક્રિય તત્વો છે, વધારે પાવર ધરાવતા તત્વો છે. પરિણામે તે કોપરના સંયોજનોમાંથી કોપરને શું કરે છે? વિસ્થાપિત કરે છે, કોપરને છૂટું કરે છે. અને આ જે પ્રક્રિયા છે સમગ્ર, જેને આપણે શું કહીએ છીએ? વિસ્થાપન પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો જે ટોપિક છે એ અહીંયા પૂર્ણ થાય છે. ઓકે, હવે પછીના લેક્ચરની અંદર આપણે દ્વિવિસ્થાપન પ્રક્રિયા, ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા અને રેડોક્સ પ્રક્રિયાની માહિતી મેળવશું. ઓકે, તો આ જેટલું ચાલ્યું છે તેટલું તમે લખી નાખો. ઓકે, જો તમને કોઈ ડાઉટ કે ક્વેરી હોય અથવા તો કોઈ ટોપિકમાં તમને ખબર ના પડી હોય તો તમે મારા WhatsApp નંબર 8154044879 પર મને મેસેજ કરીને કે કોલ કરીને મને પૂછી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો આ વિડિયો તમને ગમ્યો હોય તો વિડિયોને લાઈક કરજો, વિડિયો પર કમેન્ટ કરજો, તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડિયોને વધુને વધુ શેર કરજો. અને જો તમને કોઈ ક્વેરી લાગે તો તમે મારા આપેલા નંબર ઉપર પૂછી શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ. સ્ટે હોમ, સેફ હોમ. ગુડ બાય.